फ्रेंड्स आज नो आपणो टॉपिक छे थियरी ऑफ मशीन यूनिट वन इंट्रोडक्शन आ आपणो बीजो लेक्चर छे। लास्ट लेक्चर नी अंदर आपणे थियरी ऑफ मशीन ना फर्स्ट चेप्टर ना इंट्रोडक्टरी पार्ट नी अंदर आपणे थियरी ऑफ मशीन एटले शुं तेनी कई कई शाखाओ एंजीनियरिंग मिकेनिक्स नी अंदर आपणे भणेला टॉपिक्स अने वोट इज मशीन आटला टॉपिक्स छे आपणे कवर कर्या हता। आ लेक्चर नी अंदर आपणे काइनेमेटिक लिंक अथवा तो एलिमेंट तेना टाइप्स फ्रेम अने काइनेमेटिक पेर नी डेफिनेशन आटला टॉपिक छे ए आजे आपणे कवर करशुं। तो लेट्स बिगिन। मशीन ए शुं छे? इट इज द एसेम्बली ऑफ पार्ट्स विच ट्रांसमिट्स द एनर्जी ओर विच ट्रांसफॉर्म्स द एनर्जी इन टू यूजफुल वर्क। तो आ मशीन ए अलग अलग भागों नी एसेम्बली छे। आ अलग अलग भागों मा तेना नानामा नाना घटक एटले के नानामा नाना भाग ने आपणे शुं कहेशुं? इट इज द काइनेमेटिक लिंक ओर एलिमेंट। यस, लिंक शुं करे छे? ए लिंक ए नानामा नानो मशीन नो पार्ट छे के जे શું કરે છે વિથ નેગ્લેજિબલ ડિફોર્મેશન ઇટ ટ્રાન્સમિટ્સ ફોર્સ ઓર મોશન। જો મિત્રો ડેફિનેશનને યાદ રાખવા માટે અમુક એના કી વર્ડ્સ હોય, એ કી વર્ડ્સ મેં અહીંયા લખેલા છે, તો આ કી વર્ડ્સ છે એ તમે યુઝ કરશો તો તમે પણ ડેફિનેશનને ઝડપથી યાદ રાખી શકશો। તો વોટ ઇઝ ધ ડેફિનેશન ઓફ કાઇનેમેટિક લિંક ઓર એલિમેન્ટ? इट इज अ रेजिस्टेंट बॉडी विच विथ नेग्लेजिबल डिफॉर्मेशन ट्रांसमिट्स फोर्स और मोशन टू द अदर लिंक और टू द अदर एलिमेंट ऑफ द मशीन। शू छे लिंक? गुजराती में आपणे एने आपणे आगळ जोईए। लिंक एक एवी रेजिस्टेंट बॉडी छे के जे नेग्लेजिबल डिफॉर्मेशन, नेग्लेजिबल डिफॉर्मेशन એટલે કેવું ડિફોર્મેશન? અહીંયા આપણે ડિફોર્મેશન શબ્દને આપણે એલોબરેટ કરીએ। ફોર્મેશન એટલે કે આકાર, આકાર લેવો, અને ડિફોર્મેશન એટલે કે આકાર બદલવો। એટલે કે નેગ્લેજિબલ ડિફોર્મેશન એટલે નહીવત વિરૂપણ સાથે, ગુજરાતી શબ્દ છે વિરૂપણ, નહીવત વિરૂપણ સાથે તે फोर्स अथवा तो मोशन ने कोने फोर्स एटले के बल ने अथवा तो मोशन एटले के गति ने ए ट्रांसमिट करे छे। तो लिंक एक एवो नाना नानो घटक छे के जे पोताना माथी गति अथवा तो फोर्स ए बीजी लिंक ने ट्रांसमिट करे छे। तो आ काइनेमेटिक लिंक अथवा तो एलिमेंट इने आपणे क्लासिफाई करिए तो एना केटला प्रकार छे? तो मुख्य एना चार प्रकार छे। तो आ चार प्रकार क्या क्या छे? फर्स्ट छे रिजिड लिंक। व्हाट इज रिजिड लिंक? रिजिड लिंक एटले के एवी लिंक के जे फोर्स अने ट्रांसमिट, फोर्स अने मोशन ट्रांसमिट करती वखते कोई जातनु डिफॉर्मेशन तेनी अंदर थतु नथी, एटले के नहीवत विरूपण साथे अथवा तो विरूपण थया वगर। आम तो प्रेक्टिस नी अंदर विरूपण न थाय एवुं बने नहीं, पण एकदम नेग्लेजिबल डिफॉर्मेशन साथे ते फोर्स अथवा तो मोशन ट्रांसमिट करती होय तो आवी लिंक ने आपणे केवी लिंक कहेशुं? रिजिड लिंक। बराबर। फ्लेक्सिबल लिंक, फ्लेक्सिबल लिंक केवी होय छे? એ પેલા આપણે રિજિડ લિંક ના અમુક એક્ઝામ્પલ્સ આપણે જોઈ લઈએ। આપણને ખબર છે કે એન્જિન ની અંદર કનેક્ટિંગ રોડ આપણે જોયો હશે। કનેક્ટિંગ રોડ છે એ શું કરે છે? તો એ ક્રેન્ક સાથે કનેક્ટેડ છે અને પિસ્ટન સાથે કનેક્ટેડ છે, તો તે બંને ને મોશન ટ્રાન્સમિટ કરે છે। ક્રેન્ક છે એ ફરે છે, કનેક્ટિંગ રોડ છે એ મોશન પિસ્ટન ને ટ્રાન્સમિટ કરે છે, અથવા તો વાઇસા વર્ષા પિસ્ટન નું મોશન છે એ ક્રેન્ક તરફ છે એ આગળ વધારે છે। पिस्टन एमा पण कोई जात नु डिफॉर्मेशन थतु नथी। क्रेंक आम एंजीन ना
तमाम भागो छे ए कोई पण जातना डिफॉर्मेशन वगर ते पोते ए गति अथवा तो फोर्स ने आगर ट्रांसमिट करे छे। तेथी आ बधीज लिंक छे ते रिजिड लिंक छे। फ्लेक्सिबल लिंक, फ्लेक्सिबल लिंक नी शुं छे डेफिनेशन? डिफॉर्मेशन टेक्स प्लेस व्हाइल ट्रांसमिटिंग फोर्स, एटले के ज्यारे ए गति मां होय, ज्यारे ते मोशन मां होय अने ते फोर्स ने ट्रांसमिट करे छे त्यारे तेनी अंदर विरूपण डिफॉर्मेशन थाय छे। तो आ डिफॉर्मेशन केवुं होय? आ डिफॉर्मेशन एवुं होय छे के जे मोशन ने गति ने कोई पण जातनो अवरोध उत्पन्न करतुं नथी। जे गति छे ते एमने मज चालू रहे छे। समझो के फॉर एक्जाम्पल बेल्ट आपणने पावर ट्रांसमिशन नी अंदर खबर छे के एक जग्याए थी बीजी जग्याए ज्यारे आपणे पावर ट्रांसमिट करवो होय तो आपणे बेल्ट नो उपयोग करीए छीए अथवा तो चेन ड्राइव नो उपयोग करीए छीए। साइकल नी अंदर, बाइक नी अंदर आपणे चेन जोई हशे। चेन थी आपणे एक जग्याए थी बीजी जग्याए पावर ट्रांसमिट करीए छीए। स्प्रिंग, स्प्रिंग ने आपणे जोई छे, आपणी बॉलपेन नी अंदर आपणे स्प्रिंग छे जोई छे। ए एक जातनी लिंक छे અને એ કેપ કઈ પ્રકારની લિંક છે? એ ફ્લેક્સિબલ લિંક છે। આપણા બાઇકમાં આપણે સસ્પેન્શનની અંદર આપણે સ્પ્રિંગને જોઈ છે, ફોર વ્હીલ્સમાં લિપ સ્પ્રિંગ આપણે જોઈ છે। તો સ્પ્રિંગ પણ એક પ્રકારની એ લિંક છે કે શું કરે છે? એ ફોર્સને ટ્રાન્સમિટ કરે છે। થર્ડ જે આપણી લિંક છે એ છે ફ્લુઇડ લિંક। ફ્લુઇડ લિંક એટલે ફ્લુઇડ, પ્રવાહી, ફ્લુઇડ। આ લિંક શું કરે છે? આ લિંક છે ઇટ ટ્રાન્સમિટ્સ ફોર્સ ઓર મોશન વિથ ધ હેલ્પ ઓફ ફ્લુઇડ પ્રેશર। આપણે હાઇડ્રોલિક જેક જોયા હશે, ન્યુમેટિક જેક જોયા હશે, તો આ હાઇડ્રોલિક જેક જે છે એ શું કરે છે? હાઇડ્રોલિક બ્રેક જોઈ છે એ આપણને ખબર છે કે આપણે જ્યારે બ્રેક પેડલ છે એ દબાવીએ છીએ તો આપણો ફોર્સ એટલો બધો નથી હોતો કે જે આપણા વ્હીકલને રોકી શકે, પરંતુ હાઇડ્રોલિક બ્રેકને લીધે એ ફોર્સ છે એનું મૂલ્ય એ વધી જાય છે। એટલે હિયર ધેટ ફ્લુઇડ, હાઇડ્રોલિક ફ્લુઇડ ઓર હાઇડ્રોલિક ઓઇલ ઇઝ ધ ફ્લુઇડ લિંક વિચ ટ્રાન્સમિટ્સ ધ ફોર્સ ટુ અધર એલિમેન્ટ ઓફ ધ મશીન ઓર ધેટ પાર્ટ। બરાબર મિત્રો? એટલે કે ફ્લુઇડ પ્રેશરથી એ શું કરશે? એ ફ્લુઇડ પ્રેશર ને બીજા ભાગોમાં ટ્રાન્સમિટ કરશે અને કાર્ય છે એ થશે। એટલે થર્ડ જે છે એ છે ફ્લુઇડ લિંક। અને આપણે એક્ઝામ્પલ આપણે જોયા હાઇડ્રોલિક જેક, હાઇડ્રોલિક લિફ્ટ્સ, બરાબર, એક્સેટ્રા। અને ચોથા પ્રકારની જે લિંક છે, હવે મિત્રો જુઓ લિંક એટલે ફક્ત એક જ ઘટક ન હોય એવું બની શકે, એક લિંકની સાથે અલગ અલગ ઘટકો જોડાય અને એ પણ એક લિંક બનાવતી હોય। એટલે આ ચોથો જે પ્રકાર છે એ છે સિમ્પલ ઓર કમ્પાઉન્ડ લિંક। સિમ્પલ લિંકની અંદર શું થાય છે કે એક કરતા વધારે, એટલે કે બે એલિમેન્ટ જોડાય અને એક લિંકનું રૂપ ધારણ કરે છે। જ્યારે કમ્પાઉન્ડ લિંકની અંદર ઇટ હેવિંગ મોર ધેન ટુ એલિમેન્ટ્સ, એટલે કે બે કરતા વધારે ઘટકો જોડાઈને આ કમ્પાઉન્ડ લિંક તૈયાર કરે છે। બરાબર મિત્રો? સિમ્પલ લિંક અને કમ્પાઉન્ડ લિંક વિશે તમને ખ્યાલ પડી ગયો। હવે કમ્પાઉન્ડ લિંક એટલે શું? આમ તો ફ્રેમ અથવા તો સ્ટ્રક્ચર, ફ્રેમ એટલે શું થાય? આમ તો મશીનની અંદર અથવા તો કોઈ પણ મશીનમાં જે લિંક અથવા તો જે ભાગો એ મશીનના અલગ અલગ ભાગોને કાર્ય કરવા માટે, રિલેટિવ મોશન ઉત્પન્ન કરવા માટે જોડાય અને સપોર્ટ પૂરો પાડતું હોય તો તેને આપણે શું કહેશું? તેને આપણે ફ્રેમ કહેશું। સ્ટ્રક્ચર ધેટ સપોર્ટ્સ મશીન પાર્ટ્સ એટલે કે ફ્રેમ છે, એ અલગ અલગ ભાગોને એ શું કરશે? એને સપોર્ટ પૂરો પાડશે। આમ ફ્રેમ એ રિલેટિવ મોશન છે એ નહીં કરે,
એ મોશન ટ્રાન્સમિટ નહીં કરે પણ જે ગતિ કરતા ભાગો છે એ ભાગોને પોતે સ્થિર રહી અને બીજાને એ સપોર્ટ કરશે એને આપણે ફ્રેમ કહેશું આપણે ટુ વ્હીલની અંદર સાયકલની અંદર આપણે ફ્રેમ જોઈએ જ છે સાયકલમાં આપણે પેડલ છે એ ગતિ કરતો ભાગ છે ચેઇન છે એ ગતિ કરતો ભાગ છે વ્હીલ છે એ ગતિ કરતો ભાગ છે પણ આ બધી જ વસ્તુઓ જેની ઉપર ફિક્સ થયેલી છે તેને આપણે શું કહેશું તે ફ્રેમ છે એવી જ રીતના બાઇકમાં કારમાં ટ્રક્સમાં આપણે ફ્રેમ છે એ જોયેલી છે જે પોતે મોશન નહીં કરે પણ મોશન કરતા ભાગોને એ સપોર્ટ કરશે બરાબર તો આ થયું કાઇનેમેટિક લિંક અથવા તો એલિમેન્ટ અને ફ્રેમ હવે જ્યારે એક કરતા વધારે કાઇનેમેટિક લિંક જોડાય ત્યારે એ પેર બનાવે છે એક કરતા વધારે એટલે કે બે લિંક જ્યારે જોડાશે તો એ પેરનું રૂપ ધારણ કરશે હવે એક કાઇનેમેટિક પેર ક્યારે કહેવાશે બે લિંક જોડાઈને એ પેર તો બનાવી જ દે છે કાઇનેમેટિક શબ્દ આપણે શા માટે વાપરીએ છીએ આપણે કાલના લેક્ચરમાં જ આપણે જોયું કે કાઇનેમેટિક અને કાઇનેટિક્સ એટલે શું કાઇનેમેટિક્સ એટલે કે બળ ગતિ વિજ્ઞાન કાઇનેમેટિક્સ ની અંદર શું આવે કોઈ પણ વસ્તુ પર જ્યારે બળ લાગે છે અને ત્યારે તે બળની અસર નીચે કોઈ પણ વસ્તુ મોશન કરે છે તો આ મોશન તેના પરિણામો બળના પરિણામો અને બળ વિશે જ્યારે અભ્યાસ કરવામાં આવે તો તેવી શાખાને આપણે કાઇનેમેટિક્સ કહીએ છીએ તો પેરની અંદર પેર સાથે જે કાઇનેમેટિક શબ્દ જોડાયેલો છે અથવા તો લિંક સાથે કાઇનેમેટિક શબ્દ જોડાયેલો છે એ શા માટે જોડાયેલો છે લિંક છે એ બીજી લિંકને મોશન ટ્રાન્સમિટ કરે છે રિલેટિવ મોશન સાપેક્ષ ગતિ બરાબર સાપેક્ષ ગતિ થવાને કારણે અહીંયા આપણે કાઇનેમેટિક શબ્દ છે એ લગાડીએ છીએ ત્યારે બે લિંક એકબીજા સાથે જોડાશે તો એ શું બનાવશે ઇટ કન્સ્ટ્રક્ટ્સ અ પેર અને એ પેર કાઇનેમેટિક પેર ક્યારે કહેવાશે કે જ્યારે તે બે લિંક જોડાઈ એકબીજાને રિલેટિવ મોશન આપી કમ્પ્લીટલી અથવા તો સક્સેસફુલી કન્સ્ટ્રેન્ડ મોશન કરતી હશે તો આવી પેરને આપણે કાઇનેમેટિક પેર કહેશું બરાબર ને મિત્રો તો આપણને પ્રશ્ન થયો હશે કે આ કમ્પ્લીટલી અથવા તો સક્સેસફુલી કન્સ્ટ્રેન્ડ મોશન એટલે શું તો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ટાઈપ્સ ઓફ મોશન કન્સ્ટ્રેન્ડ મોશન જે એ જોશું અને ટાઈપ્સ ઓફ કાઇનેમેટિક પેર એ નેક્સ્ટ વિડીયોની અંદર આપણે જોશું થેન્ક યુ